સ્વાગત છે તમારું એક્ઝામ ટ્રિક્સ વાળામાં. આજે આપણે છંદને શોર્ટ ટ્રિકમાં સોલ્વ કરશું. છંદ માટે આપણે બે વિડીયો બનાવશું, એક લોંગ વિડીયો હશે અને એક શોર્ટ વિડીયો. તો શોર્ટ ટ્રિક્સમાં આપણે આગળ વધીએ. તો પેલી ટ્રિક છે મહર્ષિ પૃથ્વી. મહર્ષિ પૃથ્વીથી આપણે 17 અક્ષરના જે છંદ છે યાદ રાખશું. મહર્ષિ પૃથ્વી 17, મહર્ષિ પૃથ્વી 17, 17 મહર્ષિ પૃથ્વી. મથી મંદાક્રાંતા, મનહર છંદ નથી, બરાબર, મંદાક્રાંતા છે. હથી હરિણી અને શીથી સથી શિખરણી, પૃથ્વીથી પૃથ્વી. ઓકે, તો બધા 17 અક્ષરવાળા છે. તો હવે 17 અક્ષરવાળા ટોટલ આપણને 4 છંદ મળ્યા, બરાબર. તો હવે એને કેવી રીતે અલગ અલગ કરવા, તો એના માટે અલગ શું ટ્રીક છે? ઓકે, તો મ પરથી મ ગણ યાદ રાખશું, બરાબર. મંદાક્રાંતા છે, મંદાક્રાંતા મંદક્રાંતા, એનો ગણ એમ થયો મંદ, બરાબર. તો માં શું છે? મા તારા. પરથી મા તારા, મા તારા એટલે શું થયું? ગુરુ ગુરુ ગુરુ. તો પેલા અક્ષર કયા આવશે? પેલા અક્ષર હંમેશા ગુરુ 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 ત્રણે આવશે. તો હા પસ્તાવો ગુરુ, પ છે એટલે પ ગુરુ, અને સ્તા ગુરુ. કેમ ગુરુ છે? તોસ્તાની આગળ જુઓ તમે, જ્યારે જોડિયો અક્ષર હોય, જોડિયા અક્ષરની આગળ શું હોય? આગળનો અક્ષર લઘુ હોય છતાં પણ ગુરુ થઈ જાય છે. ઓકે, ચલો, આ પૂરું એક ટ્રીક. પછી હરિણી પર આગળ વધીએ. હરિણીમાં જુઓ તો હરિણીમાં આપણે કેવી રીતે લખશું? હરિની જે છે ની આવતું હોય ની, તો ની એને આપણે કેવો ગણ ગણશું? ન ગણ. ઓકે, તો નમાં એમાં તારા જભા ન એમાં તારા જભા ન સલ. ઓકે, ન સલ ગા. તો આવી ન ઉપર, બરાબર, ન સ ઉપરથી. તો નસલ છે, નસલમાં કેવું થશે? નસલમાં ત્રણે લઘુ અક્ષર છે, ન સ લ. ઓકે, તો પેલા અક્ષરમાં જો દી ન, તો પેલો દી લઘુ, ન લઘુ, દી લઘુ. ઓકે, તો ત્રણે અક્ષર લઘુ છે. ઓકે, ચલો નેક્સ્ટ. પછી આવશે શિખરીણી. શિખરીણીમાં આપણે 17 અક્ષર છે, બરાબર. મહર્ષિ પૃથ્વી યાદ રહી ગયું. તો પછી હવે જો એક વસ્તુ અહીં ટ્રીકી છે કે જ્યારે એ ખ આવતું હોય ને, તો ખ નો મિનિંગ કેવો કરવાનો? ય કરવાનો. કેમ ખ છે ને ય જેવો દેખાય. ઓકે, તો શું થશે? ય. અને ય ગણનો મતલબ શું થાય? યમાં તારા. ઓકે, યમાં તારા, યમાં તારા, બરાબર. યમાં તો પેલો લઘુ હશે, ગુરુ ગુરુ, લઘુ ગુરુ ગુરુ. ઓકે, તો પેલો અક્ષર કયો હશે? અ સત્ય, બરાબર. એટલે લઘુ, સ એટલે ગુરુ, અને ત્યો એટલે ગુરુ. સ કેમ ગુરુ? કે જોડી અક્ષરની પહેલા આવ્યો એટલે લઘુ અક્ષર ગુરુ થઈ જાય. ઓકે, પૃથ્વી પર આગળ વધીએ. પૃથ્વીમાં કેવું હોય? તો જેટલા રૂલ શું છે? ટ્રીક શું છે? ટ્રીક જેટલા થ હોય ને, થ વાળા અક્ષર, એ બધું શું હોય? જ હોય. અહીં પૃથ્વી છે, બરાબર, થ. તો એમાં કયો ગણ આવશે? જ ગણ આવશે, બરાબર. જ ગણ આવશે. ઓકે, તો જ ગણમાં એમાં તારા જભાન. તો જભાનમાં શું થાય? જભાન સલગા. ઓકે, જભાન આવ્યું, બરાબર. જભાન આવ્યું, તો જભાન, તો પેલો લઘુ, પછી ગુરુ લઘુ, બરાબર. પેલો અક્ષર જોવો તમે, ભમો ભરતખંડમાં સકળ ભોમ ખૂંદી વળી. ઓકે, તો જમાં જો ભ લઘુ, પછી મો ગુરુ અને ભ લઘુ. ઓકે, થઈ ગયું. ચલો નેક્સ્ટ. પછી સાદુર વિક્રીડિત. સાદુર વિક્રીડિતમાં ટ્રીક શું છે? 19 અક્ષર છે, એને કેવી રીતે યાદ રાખશું? સાદુર વિક્રીડિતમાં જોવો શબ્દમાં સાદુલ વિક્રીડિત, તેમાં તમે 91 જોઈ શકો છો. ઓકે, જો એમાં લ છે અને 1 છે, 91 દેખાય છે તમને? 91 નું ઉલટું કરો 19 થયા, બરાબર. 91 ઉલટા કરો એટલે 19 થાય. 19 છે, તો 19 અક્ષરનો કેવો હોય? સાદુર વિક્રીડિત. ઓકે, અને 19 અક્ષર વાળો એક જ છંદ છે, તો કશું યાદ રાખવાનું નથી. જેમાં 19 અક્ષર તમને 19 અક્ષર ગણો તમે, અને 19 અક્ષર ગણો અને 19 અક્ષર થાય, તો કયો છંદ હોય? શાર્દુલ વિક્રીડિત હોય. ઓકે, ચલો પછી સ્ત્રગધરા. બીજી ટ્રીક એ છે, જો આ ટ્રીક લખી છે કે જે છંદ છે ને, જે છંદ સ કે શ થી શરૂ થતો હોય, સ થી કે હા સ કે શ થી શરૂ થતો હોય, તો એવા ગણ હોય ને પાછળ એમ લાગે, બરાબર. એટલે સ્ત્રગધ્રામ, એ ગણ કયો હોય? એમ ગણ હોય, બરાબર. તો મા તારા, બધા અક્ષર કેવા છે? મા તારા હોય. ઓકે, એના, બરાબર. તો શાર્દુલ વિક્રીડિતમાં પણ જો એ કામનું અત્યારે ટ્રીકમાં નથી, પણ આપણે ડાયરેક્ટ સોલ્વ થઈ જાય 91. ઓકે, 19 અક્ષર વાળો એક જ છે એટલે. પણ સ્ત્રગધ્રામાં જો 21 અક્ષર, એ પણ સોલ્વ થઈ જાય. 21 અક્ષર વાળો કયો હોય? સ્ત્રગધરા. ઓકે, સ્ત્રગધરા કેવી રીતે રાખશું? જોમાં સ્ત્રગધરામાં જુઓ તમે 21 બને છે. ઓકે, સ્ત્રગધરામાં છેલ્લા બે અક્ષર છે 21 વાળા, એનાથી શું બનશે? 21 અક્ષર વાળો બનશે. તો 21 અક્ષર એમાં આપાય. 21 અક્ષર ગણી લો, ટોટલ 21 અક્ષર થતા હોય, તો આપણે એ કહી શકીએ સ્ત્રગધરા છંદ છે. ઓકે, શાલિની જુઓ, જે અક્ષર આવતો હોય એ જોવાનું છે આપણે, બરાબર. તો સા છે, બરાબર. તો સામાં તમે ચેક કરો તો 11 અક્ષર છે.
ડબલ ડબલ વાળા. ઓકે, તો શાલિનીમાં 11 અક્ષર થશે. 11 અક્ષરમાં મેં પહેલાં અહીં કીધું તમને કે જે સ્ટાર્ટિંગમાં જ્યારે શ વાળો હોય ને, તો સ્ટાર્ટિંગ વાળો હોય તો છેલ્લા વાળો નહીં લેવાનો, કોઈ પણ એક લેવાનો, બરાબર. કાં સા વાળો લે કાં ની વાળો લ્યો. તો પેલા સ્ટાર્ટિંગમાં આપણે જે વસ્તુ આપ્યું હોય, સા આપ્યું છે તો સ વાળાનો રૂલ ફોલો કરશું, નહીં કે ની વાળો. ઓકે, છેલ્લે ની આપ્યું હોય તો આપણે પછી નીનો ફોલો કરશું, બરાબર, ટ્રીકમાં. ચલો, તો અહીંયા આપણે જોયું કે શાલિનીમાં કેટલા અક્ષર હોય છે? 11 અક્ષર. કેમ 11 અક્ષર? તો શાલિનીમાં 2 લીટા છે. શામાં જુઓ તમે, આ દેખાય છે તમને 2, બરાબર. તો એ શાલિની, એના પરથી 11 લીટા, બરાબર. હવે શાલિનીમાં આપણે જોયું કે મ ગણ હોય છે. આપણે જોયું કે અહીં જે શરૂ થતો હોય એ મ ગણ હોય. તો માં શું હોય? મા, તારા, બરાબર. પેલા અક્ષર કેવા બધા હશે? બધા ગુરુ હશે. ઓકે, તો જુઓ તમે, ડી, ઠા, તે. ઓકે, બધા કેવા ગુરુ છે? ઓકે, ચલો નેક્સ્ટ. ઇન્દ્રવર્જા. ઇન્દ્રવર્જામાં એવું યાદ રાખવાનું કે ઈ પેલો અક્ષર જુઓ તમે, ઈ છે, ઈ, બરાબર. ઈ કેવો છે? એ સ્મોલ નથી, મોટો અક્ષર છે, એટલે ગુરુ છે. ઓકે, ઈ ગુરુ છે, સ્મોલ નથી, નાનો અક્ષર નથી, અહીં મોટો ગુરુ છે. ઓકે, મોટો ઈ છે, એટલે હંમેશા પેલો અક્ષર કયો હશે? ગુરુ હશે. ઓકે, એનો પેલો અક્ષર કયો હશે? ગુરુ હશે. પછી જો ઈ ઉપરાંત ઇન્દ્રજા છે, ઇન્દ્રવર્જા. ઓકે, ઇન્દ્રવર્જા છે, તો ઇન્દ્રવર્જા ત કરશું, બરાબર. ઇન્દ્રવર્જા ત. અને પાછો ઈ છે તો ઇન્દ્રવર્જા એટલે ત ગણ એટલે યમા તારા જ, યમા તારા જ. ઓકે, તારા જ, બરાબર. તારા જ આવ્યું, યમા તારા જ. તો પેલો ગુરુ, ગુરુ, લઘુ. ઓકે, તો જો અક્ષર તમે, ગુરુ, ગુરુ અને લઘુ, ગુરુ, ગુરુ અને લઘુ, સ્મ. ઓકે, ચલો નેક્સ્ટ. હવે તો એ ઉપેન્દ્રવર્જામાં ડાયરેક્ટ જ લેવાનું આપણે. ઉપેન્દ્રવર્જામાં ઉ કેવો હશે પેલો અક્ષર? તો કે લઘુ છે. તો જો સ્ટાર્ટિંગ હશે કેવા હશે? લઘુ, લઘુ, જ ગણ હશે, બરાબર. તો પેલો અક્ષર કયો? લઘુ હશે. તો અને પછી ઉપેન્દ્રવર્જા જ ગણ છે. જ ગણમાં શું હોય? યમા તારા જ ભા ન, જ ભા ન, બરાબર. લઘુ, ગુરુ, ગુરુ, સોરી, લઘુ, ગુરુ, લઘુ. ઓકે, તો જુઓ તમે અક્ષર જે ઉદાહરણ આપ્યું છે એમાં, તો લઘુ, ગુરુ, લઘુ. ઓકે, થઈ ગયું. ઓકે, ચલો નેક્સ્ટ. હવે ઉપજાતિમાં કેવું હોય કે બંનેનું મિશ્રણ હોય. ઓકે, એ તમે ચેક કરી લેજો. 22 અક્ષર હોય, બે સાથે આપ્યો હોય કે ભાઈ લઘુ, ગુરુ, લઘુ આપ્યું હોય, અને બીજા જે વાક્ય હોય, સ્ટેટમેન્ટ, એમાં તમને આપ્યું હોય લઘુ, ગુરુ, લઘુ. ઓકે, તો કયું ઉદાહરણ હોય? ઉપજાતિનું હોય. ઓકે, ચલો નેક્સ્ટ. પછી આવશે વંશજતા. વંશજતામાં જુઓ તમે 12 અક્ષર દેખાય છે અહીં. 12 અક્ષર વંશજતામાં જો બે રીતે છે. એક તો વનો તમે પેલો આ લીટો કરો અને બાકીનો સ નો 2 લ્યો, તો 12 અક્ષર થઈ ગયા. પછી સ નો માંથી આ બીજો લીટો લ્યો, પછી સ્થમાંથી બીજો આ 2 લઈ લો, તો 12 થઈ ગયા, બરાબર. તો વંશજ થ. હવે આપણે જોયું કે થ નો શું કરવાનું હોય? થનો રૂલ લીધો આપણે જ. તો જ નો શું છે? જભા ન. ઓકે, જભા ન, બરાબર. થનો રૂલ શું છે? જ. તો જ ભા ન સલગા. ઓકે, જબાન આવ્યું. લઘુ, ગુરુ, લઘુ. ઓકે, તો જુઓ તમે એ પ્રમાણે હું માનવી, બરાબર, એ પ્રમાણે તમે ચેક કરી શકશો. ઇન્દ્રવંશામાં શું હોય? ઇન્દ્રવંશામાં ત ગણ આવશે, બરાબર. ઇન્દ્રવંશામાં ત ગણ. તો એ પેલા પ્રમાણે હતું ને ઉપેન્દ્રવર્જા, અને એ પ્રમાણે આ ઇન્દ્રવંશામાં એમાં ત ગણ આવશે, બરાબર. ત ગણમાં તારા જ, બરાબર. તારા જ. ગુરુ, ગુરુ, લઘુ. તો ગુરુ જોવો તમે, ઉદાહરણ ક્યાં છે? લજ્જા, બરાબર. તો ગુરુ છે લ, કેમ કે ડબલ અક્ષર પેલા લ આવ્યો છે, બરાબર. લજ્જા, અને જા તો ગુરુ છે, બાકીનો ન છે, લઘુ છે. ઓકે, તારા જ. ચલો નેક્સ્ટ. પછી આવશે દ્રુત વિલંબિત છંદ, ઉપેન્દ્રવંશા. ઓકે, ઉપેન્દ્રવંશામાં જો તમે ઉ લઘુ છે, તો પેલા અક્ષર લઘુ હશે, બરાબર. લઘુ હોય તો આપણે ઈ છંદ, મતલબ એ કયો ગણ હશે? બરાબર, ગણ યાદ કેવી રીતે રાખશું આપણે એનો? ઓકે, તો એનો ગણ હશે ઓકે, ચલો ગણ નથી, પણ ડાયરેક્ટલી આપણે એને કરીએ તો બધા અક્ષર લઘુ હશે. ઓકે, દ્રુત વિલંબિત અને ઉપેન્દ્રવંશામાં તો તમે ચેક કરો કે બધા અક્ષર લઘુ લઘુ હોય તો જુઓ તમે, જી લઘુ છે, વ લઘુ છે, ન લઘુ છે, પેલા અક્ષર બધા લઘુ છે. ઓકે, ચલો નેક્સ્ટ. તો પછી એ પ્રમાણે વંશોપ જાતિમાં જો વંશસ્થાન, ઇન્દ્રવંશા ભેગા મળીને વંશોપ જાતિ બનાવે, બરાબર. ઉપજાતિ બનાવતું તો આમાં વંશોપ જાતિ બનાવે, બરાબર. વંશ અને ઉપજાતિ મળીને. ઓકે, ઇન્દ્રવંશા મળીને. ચલો નેક્સ્ટ. હવે ત્યારબાદ તોટક આવશે. તોટક પહેલા આપણે ભુજંગી લઈએ. ભુજંગીનો ભુજનો આરટીઓ કોડ શું છે? 12 છે. ભુજનો આરટીઓ કોડ 12 છે, બરાબર. તો ભુજ છે તો ભુજનો પરથી ભુજંગી દાદા, બરાબર. ભુજંગી દાદા કચ્છમાં, તો આરટીઓ કોડ 12. તો શું યાદ રાખશું? ભુજંગીનો કોડ કયો છે? 12. એ યાદ રહી ગયો તમને? ભુજનો કોડ આરટીઓ કોડ 12 છે. તો ભુજનો કોડ આરટીઓ 12 છે. તો હવે જો તમે ટ્રીક જુઓ. ટ્રીક ખાસ શું છે એમાં? કે ભુજ લખો, ભૂ, બરાબર. તો ભૂ કેવો છે? અહીં ચેક કરો તમે. ભૂ લઘુ છે, ગુરુ? તો કે લઘુ છે, બરાબર. જંગ, બરાબર. આમાં ઉચ્ચાર કેવો થાય? લોંગ થાય છે. લોંગ જેટલા થતા હોય એટલે ઉચ્ચાર કેવા? ગુરુ હોય. જેટલાનો ઉચ્ચાર લોંગ થતો હોય, જંગ, બરાબર.
તો તે ગુરુ હોય તો આ જંગ ગુરુ થયું, બરાબર, ગુરુ થયું. પછી ગી જુઓ તમે તો ગી લઘુ છે કે ગુરુ છે, તો કે ગુરુ છે, બરાબર. તો લઘુ ગુરુ ગુરુ આવી રીતે જેનો ઓપ્શનમાં તમે ચેક કરી શકો ડાયરેક્ટલી, બરાબર. ભુજંગી, ઓકે. ભુજંગીમાં જુઓ તો પહેલો અક્ષર કેવો હશે, તો પેલા ઉદાહરણ જોઈએ, ભલો, બરાબર, ભલો તો પેલો લઘુ છે, બરાબર. પછી લો ગુરુ છે ને ગુરુ છે, ઓકે, દુ. ચલો એ પ્રમાણે આ જોયું તમે. તો હવે આનાથી ઉલટું આપણે તોટકમાં જોયું. તોટકમાં કેવું હોય, અહીંથી સ્ટાર્ટિંગથી આપણે આમ ચાલ્યા હતા, આ પ્રમાણે ચાલીએ આપણે ભુજંગી, તો આપણે લઘુ ગુરુ ગુરુ મળ્યું હતું. તો પણ હવે અમે તોટકમાં શું કરશું, આપણે તોટકમાં આપણે ઉલટા ચાલશું, આમ ચાલશું, ઓકે. તોટકમાં કે હવે ચેક કરો તો ક કેવો છે, ક તો કેવો છે, તો કે લઘુ, બરાબર. પછી ટ કેવો છે, તો કે લઘુ. તો કેવો છે, તો કે ગુરુ, બરાબર. તો કેવું હોય, લઘુ લઘુ ગુરુ, ઓકે. તો ઉદાહરણ જુઓ તમે, ઉદાહરણમાં આવે, ઉદાહરણમાં જુઓ તો મુજ દે, બરાબર. આમાં પાછું આ પ્રમાણે ચાલવાનું, બરાબર. આમાં આવી રીતે આમ ઉદાહરણમાં જુઓ ત્યારે. પણ આપણે તોટક શબ્દ જ્યારે યુઝ કરીએ ત્યારે તોટકમાં લઘુ લઘુ ગુરુ યુઝ કરવાનું, બરાબર. તો મુ લઘુ છે, જ લઘુ છે ને દે કેવો છે, ગુરુ છે, ઓકે. ચલો નેક્સ્ટ હવે. પછી વસંત તિલકા. વસંત તિલકા તમારે કોઈ પણ વસ્તુ કરવાની જરૂર છે નહીં. 14 અક્ષર દેખાય તમને, 14 અક્ષર વાળો એક જ છંદ છે, શોર્ટ એન્ડ સિમ્પલ. આ પૂછાઈ ગયું તો તમે લકી, બરાબર, લકી માર્ક, બરાબર, લકી માર્ક તમારો. 14 અક્ષર આવી ગયા. પણ એક વસ્તુ યાદ રાખવાની, એક એક અક્ષરમાં ભૂલ ન થવી જોઈએ. કેમ કે 15 અક્ષર અને 14 અક્ષરમાં એક અક્ષરની ભૂલ થઈ ગઈ તમે ગણવામાં, તો તમે એક માર્ક ખોઈ બેસશો, ઓકે. ચલો તો 15 અને 14માં ભૂલ ન થવી જોઈએ, બરાબર. તો પછી 14 અક્ષર વાળું હોય તો 14 અક્ષરને કેવી રીતે યાદ રાખવા, બરાબર. આમાં તો આપણે જુઓ તમે તિલકામાં જુઓ, તિલકા, વસંત તિલકામાં, વસંત તિલકામાં જુઓ તમે તો તિલકામાંથી આપણે ત લઈ લઈએ અહીંયા, અને અહીં જો અહીં લ છે, બરાબર, લ. તો હું લનો આખી રીતે આમ ન લખું, આમ લખું, બરાબર, આવી રીતે આમ આખું ન લખું, આમ લખું. તો 14 દેખાય છે, બરાબર. 14 અક્ષર વસંત તિલકા, ઓકે. ચલો નેક્સ્ટ હવે. પછી માલિની જુઓ તમે. માલિની છે ને એ શાલિનીની ફ્રેન્ડ છે, બરાબર. શાલિનીમાં આવી રીતે 11 2 લીટર થતા હતા. તો માલિનીમાં એ 11 નંબરના ફ્લેટમાં રહેતી હતી. તો માલિની છે એ 15 નંબરના ફ્લેટમાં રહે છે. કેમ 15 છે, બરાબર એના, ઓકે. તો આવી રીતે યાદ રાખવાનું. માલિનીના 15 અક્ષર, સિમ્પલ છે, બરાબર. આમાં કશું ટ્રીક નથી, પણ ડાયરેક્ટ માલિની યાદ રાખશું. ચલો નેક્સ્ટ હવે. પછી આવશે મનહર. મનહરમાં જુઓ તમે, મનહર એટલે મનને હરી લેનાર. મન જ્યારે હરી લે ત્યારે આપણે ને પ્રેમ પેદા થાય, બરાબર. પ્રેમ છે એટલે લવ થાય, ઓકે. લવ થયો. તો ચલો મનહરમાં જોઈએ આપણે. તો મનહરમાં અહીં જો તમે હમાં તમે જો 3 દેખાય, બરાબર, આવી રીતે મનહર થાય એટલે મનહર એટલે દિલ થયું, બરાબર. દિલ થયું એટલે આપણે એક વ્યક્તિ છે તો 31 થઈ ગયા, 31, બરાબર. 31 તમે જોઈ શકો અહીં, બરાબર. 31 તમે જોઈ શકો, 31 થઈ ગયા અહીં. તો 31 અક્ષર વાળો શું હોય, મનહર હોય, બરાબર. તો દિલ જ્યારે મનહર બને ત્યારે દિલ બને, ઓકે. ચલો એના પરથી મનહરના 31 અક્ષર. પછી અનુષ્ટુપમાં કેવું હોય, 8 અક્ષર, 8. પછી આવશે મનહર, પછી આવશે અનુષ્ટુપમાં કેવું હોય, 8 અક્ષર, 8 8 8 8, ઓકે. 8 1 8 8 2 16 8 4 32, ટોટલ 32 અક્ષર હોય. દરેક ચરણમાં 8 8 હોય, બરાબર. કાં તો ડાયરેક્ટ તમને 2 હોય, એને શું કહેવાય, દલ કહેવાય, દલ. જ્યારે બે આપ્યો હોય, 4ની જગ્યાએ તમને 2 આપ્યો હોય તો એને શું કહેવાય, દલ કહેવાય. જ્યારે 2 દલ આપ્યો હોય, મતલબ એક દલ આપ્યું હોય, 2 ચરણવાળા સમૂહને દલ કહેવાય. તો એને શું કહેવાય, તો આવી રીતે હોય તો પણ આપણે કરી શકીએ. 8 8 આવતા હોય તો અનુષ્ટુપ લખી દેવાનું, ઓકે. ચલો નેક્સ્ટ. અષ્ટ એટલે શું છે, પ્રશ્નમાં જવાબ છે, બરાબર. અહીં અનુષ્ટુપમાં શું છે, અષ્ટ છે, અષ્ટ એટલે શું, 8 થયું. 8 વખત 8 છે, ઓકે. તો 8 64. પછી જોઈએ આપણે દોહરામાં શું હોય, દોહરો એટલે 2 અક્ષર, બરાબર. દોહ એટલે 2, મતલબ 13 વખત જે આ તગડો છે, ઉલટો તગડો, એ 2 વખત આવે, બરાબર. 13, બરાબર. અને પેલા આવે છે એટલે દોહરો, બરાબર. દોહરાવે એટલે, ઓકે. એટલે દોહરાના 13 અક્ષર. પેલા અને ત્રીજા ચરણમાં આ પેલું ચરણ, આ બીજું, આ ત્રીજું, આ ચોથું. પેલા અને ત્રીજા ચરણમાં 13 પેલા આવે, બરાબર. દોહરામાં પેલા આવે. પછી ત્યારબાદ સોરઠામાં જુઓ તમે. સોરઠામાં કેમ 11 આવે છે, બરાબર. સોરઠામાં જુઓ તમે. સોરઠો લખું અહીંયા હું, સોરઠું લખું હું, સોરઠો, બરાબર. સોરઠો આવ્યું. તો 100 તમે જુઓ અહીં, 100માં કેટલા 2 અક્ષર છે, તો 11 પહેલા આવશે સોરઠામાં, બરાબર. તો ઉલટું છે અહીં, 11 13 અને 11 13 આવશે, બરાબર. પહેલામાં કેવું થતું હતું, અહીં તો 13 13 13 અને 11 11 આવતું હતું, બરાબર. ચલો નેક્સ્ટ હવે. પછી હવે ચોપાઈ એટલે કેવું, એટલે 4, બરાબર. હું અહીં દોરી દઉં, 1 2 3 ને 4. આ 4 પાય, 1 પાય 2 પાય 3 પાય 4 પાય, આ ટોટલ 15 દરેકમાં લખી દઉં. દરેકમાં માત્રા, અહીં માત્રા ગણવાની, બરાબર. માત્રા મેલસન છે, અરે માત્રા ગણવાની. તો આ દરેકમાં 15 માત્રા થતી હોય તો એને શું કહેવાય, ચોપાઈ કહેવાય, બરાબર. ચલો હરિગીતમાં તમે જો 2 રીતે છે. હરિગીતમાં અહીં 2 લખો, બરાબર. અને અહીં કાંઈ ગ લખું, બરાબર. તો તમને અહીં થોડુંક કામ એડ કરો તો સતીવ જેવું લાગે, બરાબર. સતીવ વાળું કોઈ વસ્તુ છે ને, તો 28 વાળું એક છે નજીકનું, બરાબર. +1 એટલે 28 આપણે તમે કરી શકો, બરાબર. એક એ રીત પણ છે. પછી એક છે તમે જો ગીતમાં જુઓ તમે, આ 2 છે, બરાબર. 2 છે અહીં 2 છે,
પછી અહીં ગ છે તો ગને હું આ રીતે આમ કરી દઉં 8 થઈ ગયું 28 બરાબર 28 તો એ રીતે પણ 28 યાદ રાખીશું. હરિગીતમાં કેટલા આવે 28. એ ગલાપી સાહેબનો ફેવરિટ છે. મોટા ભાગને તમે ડાયરેક્ટલી કરી શકો કે કયો ગલાપી સાહેબનો કોઈ વસ્તુ આપી હોય ગલાપી સાહેબનું તો તમે ડાયરેક્ટલી એને હરિગીત લખી શકો તમારી પાસે ટાઈમ ન હોય તો. ઓકે, પછી આવશે ઝૂલણા નરસિંહ મહેતાનો. ડાયરેક્ટલી તમને પરીક્ષામાં ટાઈમ ન રહ્યો હોય, થોડોક સમય બાકી હોય, તમને નરસિંહ મહેતાનું દેખાઈ ગયું ને તમારે ટીક કરવો જ છે ફરજિયાતી બરાબર, તો તમે ડાયરેક્ટ ઝૂલણા ચેક કર્યા વગર નરસિંહ મહેતાનું ઝૂલણા લખી કાઢો બરાબર. ઝૂલણાના શબ્દોને માત્રાને કેવી રીતે યાદ રાખવી બરાબર. ઝૂલણામાં તમે જુઓ તો ઝૂલણા આવી રીતે લખો તમે તો 3 દેખાય તમને ઝૂલણામાં બરાબર 3 છે બરાબર. પછી તમે આડું થોડુંક આમ કરો ઝૂલણા કે પછી આમ કરો ઓકે તો તમને શું દેખાય 3 અને 7 દેખાય. તો ઝૂલણામાં કેટલી માત્રા હોય? ટોટલ 37 માત્રા હોય, 37. ઓકે, સવૈયામાં જુઓ તમે, સવૈયામાં શું વસ્તુ છે? સવૈયા વસ્તુ જુઓ, સવૈયા 2 લીટા દેખાય ને મને એવું જ લાગે છે કે આ અલગ પ્રકારનું છે કંઈ. બાકી સવૈયા લખવું તો આવી રીતે ન લખી શકું બરાબર. એક સમજવા જેવી વસ્તુ છે. સવૈયા આમ લખું ડાયરેક્ટ સવૈયા ઓકે, પણ એને એવું ન લખ્યું. એને શું કર્યું? સ કર્યું, સ પછી વે અને યા. ઓકે, તો આ જે 2 માત્રા છે ને એ શું છે? 31 કે 32 છે બરાબર. તમને સારું લાગે 31 હોય કે 32 હોય બરાબર. આ 31, એક માત્રા 31 ને 2 માત્રા 32. ઓકે, ચલો આ હતી શોર્ટ ટ્રીક. તો પછી હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જે ડીપમાં ભણીશું બરાબર. કેમ કે આપણે અહીં શબ્દો માટે યાદ રાખવા માટે ખાલી રિવિઝન છે, ફાસ્ટ રિવિઝન. ઓકે, તો ટૂંકા ગાળામાં પતાવ્યું છે. બાકી 2 કલાક થાય આ વિડીયો આખો છંદ સરખી રીતે શીખવા માટે. ઓકે, તો થેન્ક યુ સો મચ.